નમસ્કાર દર્શક મિત્રો, પ્રવાળી લેક્ચર 6 માં આપનું સ્વાગત છે. કમ્પ્યુટર ઓર્ગેનાઇઝેશન અને આર્કિટેક્ચર ડિજિટલ કોમ્પોનન્ટ ની અંદર આજનો આપણો ટોપિક છે 8 to 3 એન્કોડર. જેમ તમે 3 to 8 ડીકોડર ભણ્યા એ જ રીતનું આખું ઓપોઝિટ વર્ક કરશે. સૌપ્રથમ તો તમારે ઇનપુટ તમે એન્ટર કરવાના રહેશે 2:3 એટલે કે 8 ઇનપુટ્સ છે એ એન્ટર કરવાના અને સામે તમને 3 આઉટપુટ્સ મળશે. અહીંયા મેં ટોટલ 2:3 8 ઇનપુટ્સ મૂકેલા છે અને 3 આઉટપુટ મને મળશે. જેમ તમે 3 to 8 ડીકોડરમાં જોઈ લીધો આખું ટ્રુથ ટેબલ, એ જ રીતનું ટ્રુથ ટેબલ છે પણ આખું ઓપોઝિટ થઈ જશે. કઈ રીતે અહીં આપણે ટ્રુથ ટેબલના ઓપરેશનમાં જોઈશું. સૌપ્રથમ તો એટ અ ટાઈમ એક ઇનપુટ તમારું એક્ટિવ નાખશો, બરોબર છે, બાકી બધા એઝ ઇટ ઇઝ તમારા 0 આવશે. એટલે તમારું x y અને z છે એ આવશે 0 0 અને 0. એ જ રીતના d0 માં આ 0 આવશે. d1 માં આપણે એક આઉટપુટ એક્ટિવ ઇનપુટ તમારું એક્ટિવ નાખશો તમે એટલે બાકી બધા એઝ ઇટ ઇઝ 0 થઈ જશે. અને અહીંયા તમારે 1 0 અને 0 થઈ જશે. એ જ રીતના આપણે 2 માં જોઈએ તો અહીંયા તમે 1 ઇનપુટ્સ છે એ નાખશો તમે બાકી બધા 0 થઈ જશે. એટલે અહીંયા થઈ જશે તમારું 0, અહીંયા 1 અને અહીંયા પણ 0 થઈ જશે. તમારા આ ભાગ છે આપણો આખો આઉટપુટનો ભાગ છે જે 3 આઉટપુટ મળશે. આ આપણા ટોટલ ઇનપુટ્સ છે. એ જ રીતના આગળ જોઈએ આપણે. આપણું D3 છે એ 1 હોય તો બાકી બધા એઝ ઇટ ઇઝ 0 મોડમાં હશે. અને અહીંયા તમારા આઉટપુટની અંદર અહીંયા હશે 1, અહીંયા પણ 1 હશે અને અહીંયા પણ 0 હશે. એ જ રીતના નેક્સ્ટ જોઈએ આપણે D4. D4 માં આપણે લઈ લઈએ 1, બાકી બધા એઝ ઇટ ઇઝ તમારા 0 હશે. અને ત્યારબાદ તમારે અહીંયા આઉટપુટની અંદર અહીંયા 0 હશે, અહીંયા પણ 0 હશે અને અહીંયા થઈ જશે 1. એ જ રીતના નેક્સ્ટ આપણે D5 જોઈએ તો અહીંયા 1 થઈ જશે, બાકી બધા એઝ ઇટ ઇઝ 0 થઈ જશે. એટલે અહીંયા આપણા આઉટપુટની અંદર 1 0 અને અહીંયા મળી જશે 1. એ જ રીતના D6 જોઈએ. D6 માં અહીંયા 1 મૂક્યા, બાકી બધા એઝ ઇટ ઇઝ 0 મૂકી દઈએ આપણે. એટલે અહીંયા આપણે ફાઇનલી આઉટપુટની અંદર અહીંયા આપણે જોશું તો અહીંયા 0 થઈ જશે, અહીંયા 1 અને અહીંયા પણ 1 થઈ જશે. એ જ રીતના લાસ્ટમાં આપણે જોઈએ D7 તો અહીંયા આપણે 1 મૂકી દઈએ, બાકી બધા એઝ ઇટ ઇઝ 0 થઈ જશે. એટલે ફાઇનલી આપણી જે પોસિબિલિટી છે એ જોઈએ અહીંયા તો અહીંયા મૂકી દઈએ આપણે 1, અહીંયા પણ મૂકી દઈએ 1 અને અહીંયા પણ મૂકી દઈએ 1. 1 બાય 1 આપણી પોસિબિલિટીઝ છે જો અહીંયા મળી ગઈ છે. એ એરો કરી દે એટલે સમજવામાં તમને સહેલું થાય. હવે આપણે ત્યારબાદ એનું ઇક્વેશન્સ બનાવીએ. એના ઇક્વેશન્સ કઈ રીતના બનશે પહેલા તો લઈએ આપણે x પર. હવે x પરમાં 1 પૈકી જગ્યાએ છે, 4 જગ્યાએ 1 છે. અહીંયા પહેલા લઈ લઈએ x. 1 ક્યાં આવે છે તો જોઈએ આપણે 1 આવે છે D4. તો અહીંયા લઈ લઈએ D4 અને પ્લસ ની સાઈન લેવાની. ત્યારબાદ 1 આવે છે અહીંયા કેમાં આવે છે જોઈએ તો કે D5 એટલે અહીંયા મૂકી દેશું આપણે D5. અને ત્યારબાદ નેક્સ્ટ આપણે ઈ જોઈએ બીજી કઈ જગ્યાએ 1 આવે તો કે x માં અહીંયા 1 આવે છે D6 અને D7 ની અંદર. એટલે આપણે આ મૂકી દેશું D6 અને D7. આપણી x ની આખી વસ્તુ છે એ તૈયાર થઈ ગઈ. ત્યારબાદ લઈએ આપણે y. તો y માં આપણે 1 ક્યાં ક્યાં જોવા મળે જો 4 જગ્યાએ 1 જોવા મળે છે. કયા અહીંયા અહીંયા અને અહીંયા. તો અહીંયા જે 1 જોવા મળે છે એ કેનો છે D2 નો. એટલે અહીંયા લેશું આપણે D2. પછી આપણે 1 y માં ક્યાં જોવા મળે છે એની નીચે D3. ત્યારબાદ 1 ક્યાં જોવા મળે છે જો D6 અને
D7 ની અંદર, એટલે અહીંયા પાછળ મૂકી દેશું આપણે D6 અને D7. આ ટ્રુથ ટેબલ આખું જોતું જવાનું, એ પ્રમાણે x y અને z છે એ તૈયાર કરવાના છે. ત્યારબાદ લઈએ z. z માં કઈ જગ્યાએ અહીંયા આટલી જગ્યાએ તમને 1 જોવા મળે. પેલો કયું છે D1, અહીંયા લઈ લઈએ D1. ત્યારબાદ 1 ક્યાં જોવા મળે છે D3, અને ત્યારબાદ જોવા મળે છે 1 D4 ની અંદર. ત્યારબાદ લાસ્ટમાં D7 ની અંદર તમને 1 જોવા મળે છે. આ આપણો આખું ફોર્મ્યુલા તૈયાર થયું. હવે આ ફોર્મ્યુલા ઉપરથી આખું આપણે લોજિકલ ગેટ ડાયાગ્રામ તૈયાર કરશું. D4, D5, D6 અને D7. હવે આમાં પ્લસ સાઇન છે, એટલે જે તમને ગેટ કયો યુઝ થશે, આ ટાઈપનો ગેટ આખો યુઝ થશે. તમે ટાઇપ્સ ઓફ ગેટ્સ ની અંદર જોશો તો પ્લસ સાઇન ત્યારે કયો ગેટ યુઝ થાય તમને એની અંદર જાણકારી મળી જશે. આ પ્રમાણે આખું આપણે લોજિકલ ગેટ ડાયાગ્રામ તૈયાર કરીએ. પહેલા કયું આવે છે તો કે D4. D4 ને આપણે અહીંથી કનેક્શન કરીએ બહાર. પછી આવે છે D5. આ D5, પછી આવે છે D6. એટલે અહીંયાથી કાઢીએ આપણે D6. પછી આવે છે D7. આપણા જે x ના કનેક્શન બહાર નીકળી ગયા. પછી આપણે યુઝ કરવાનો છે જે ગેટ, એટલે આ આપણે મળી ગયો x બરોબર આઉટપુટમાં. પછી આવે છે y. y માં પહેલા શું છે D2, પછી કયો છે D3, અહીંયા લઈ લઈએ D3, પછી લઈએ D6 અને D7. D6 છે એથી આપણે કનેક્શન બહાર કાઢીએ અને આ છે આપણું D7. આ આપણો નીકળી ગયો y. એ જ રીતના આપણે dz નું લઈએ. આપણે z માં પહેલા કયું છે D1, પછી છે D3, અહીંથી D3 છે જ આપણી પાસે, અહીંથી આ D3 લઈ લીધો. ત્યારબાદ છે D4, D4 આપણે મળે છે અહીંથી, આ લઈ લીધો D4. અને ત્યારબાદ લાસ્ટમાં છે આપણી પાસે D7, અહીંથી D7 મળે છે, અહીંયા ગેટ મૂકી દઈએ અને અહીંયા આપણે ફાઇનલી Z છે એ મળી ગયો છે. થોડું મોટું બનાવો એટલે દેખાવામાં તમને વધારે સારું રહે. અહીંયા ફાઇનલી તમને ત્રણ વસ્તુના કઈ રીતના ડાયાગ્રામ્સ બનાવવા, કઈ રીતના આ જે ફોર્મ્યુલા જે બનાવી ટ્રુથ ટેબલ ઉપરથી એ પણ તમને આઈડિયા આવી ગયો છે. જો તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.